हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं एकदम गुजराती स्टाइल गुंदा केरीनुं खाटुं अथाणुं અને અહીં આપણે ગુંદાને ભરવાની એક નવી જ રીત શીખીશું। તો ચલો આખું વર્ષ ખરાબ ન થાય એની બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે ગુંદા કેરીનું ખાટું અથાણાની રેસીપી શરૂ કરીએ। અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। तो गुंदा केरीનું અથાણું બનાવવા માટે મેં અહીં એક રાજાપુરી કેરી લીધી છે। મોટાભાગે લોકો આ જ કેરી વાપરતા હોય છે, પણ તમે આની જગ્યાએ કેસર કેરી જે કાચી આવે એ પણ વાપરી શકો। હવે આપણે એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે અને હવે આ ટુકડાને આપણે એક વાસણમાં લઈ લઈશું। હવે આ ટુકડામાં આપણે મીઠું અને હળદર નાખવાના છે। તો મેં અહીં એક મોટા ચમચા જેટલું મીઠું લીધું છે, જે સ્પેશિયલી અથાણા માટેનું જાડું મીઠું આવે છે એ નાખ્યું છે। તમે નોર્મલ ઘરમાં પડેલું મીઠું પણ વાપરી શકો। અને ત્યારબાદ અડધો ચમચો જેટલી હળદર નાખીશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે મિક્સ કર્યા બાદ ઢાંકણ ઢાંકી અને આ કેરીના ટુકડાને એક આખી રાત માટે સાઈડમાં રાખી દઈશું, જેનાથી સવારે એનું થોડું પાણી થઈ જાય। તો સવારે આપણે ચેક કરીએ તો તમે જોઈ શકો છો હળદર અને મીઠું મિક્સ થઈ અને પાણી છે થઈ ગયું છે। હવે આ હળદર મીઠાવાળા પાણીમાંથી કેરીના ટુકડાને કાઢી લેવાના છે। તો એની માટે અહીં મેં કાણાવાળું વાસણ લીધું છે અને નીચે એક મોટું વાસણ રાખવાનું અને એમાં આ કેરીના ટુકડાને પાણી સહિત જ નાખી દેવાના છે, જેનાથી વધારાનું પાણી છે નીતરી જશે। અને હવે આપણે આ ટુકડાને અડધી કલાક માટે એમને રાખી દઈશું, જેનાથી પાણી થોડું ઘણું પણ હશે પણ નીતરી જશે। અને આ જે હળદર મીઠાવાળું પાણી છે એનાથી તમે પિત્તળ તાંબાના વાસણ પણ ઉટકી શકો અને આ પાણીને તમે ફ્રીજમાં સ્ટોર કરો તો ડાળા ગરમર જેવા અથાણા પણ બનાવી શકો। હવે આપણે અડધી કલાક પછી આ કેરીના ટુકડા એકદમ ડ્રાય થઈ જાય એટલે એક કપડું લેવાનું છે, વ્હાઇટ કલરનું કોટનનું કપડું છે, એમાં મેં આ ટુકડાને ચમચાની મદદથી પાથરી દીધા છે। બને ત્યાં સુધી અથાણું બનાવો ત્યારે હાથ છે એ લગાવવો નહીં, જેનાથી અથાણું આખું વરસ સારું રહે છે। હવે આ કેરીના ટુકડાને આપણે ઘરમાં જ 7 થી 8 કલાક માટે સૂકવી દેશું। આ કેરીના ટુકડાને ક્યારે સૂર્યપ્રકાશમાં ન સૂકવવા, નહીંતર એ કાળા પડી જશે અને ચવડ થઈ જશે। તો જ્યાં સુધી કેરીના ટુકડા સુકાય છે ત્યાં સુધીમાં આપણે બોળો વઘારીએ। તો એ એક પોળા વાસણમાં 1 કપ જેટલા મેથીના કોરિયા લીધા છે અને આને આવી રીતે ફરતી સાઈડ ગોઠવી દેશું। હંમેશા ખાટી કેરીના અથાણામાં મેથીના કોરિયાનું પ્રમાણ રાઈના કોરિયા કરતાં વધારે હોય છે। હવે વચ્ચે આવી રીતે જગ્યા કરી અને ત્યારબાદ મેથીના કોરિયા કરતાં અડધા એટલે કે હાફ કપ જેટલા રાઈના કોરિયા લેશું અને એને પણ આવી રીતે ફરતી સાઈડ ગોઠવી દેશું। ત્યારબાદ હવે આપણે બીજી બધી વસ્તુ ઉમેરીશું, જેમાં એક તજનો ટુકડો ઉમેરવાનો છે, ત્યારબાદ 10 થી 15 આખા મરીના દાણા, 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે। અને હવે આપણે આ બોળામાં વઘારવા માટેનું તેલ ગરમ કરવાનું છે, તો એનું માપ જોઈ લઈએ। મેં અહીં 1 કપ જેટલું તેલ લીધું છે। આ કપના માપથી જ મેં મેથીના કોરિયા લીધા હતા, તો એ જ કપના માપથી તેલ લઈ અને વઘારિયામાં આપણે ગરમ કરવા માટે રાખી દેવાનું છે। અહીં તેલ મેં સિંગ તેલ લીધું છે। અથાણામાં બને ત્યાં સુધી સિંગ તેલનો જ ઉપયોગ કરવો। હવે આપણે તેલ ગરમ થાય એટલે થોડી હિંગ નાખીને ચેક કરીશું, તો તરત ઉપર આવે છે એનો મતલબ તેલ ગરમ થઈ ગયું છે। તો હવે એ જ ગરમ તેલ છે આપણે આમાં ઉપરથી રેડી દેવાનું છે। તેલ હંમેશા હિંગ છે ત્યાં જ રેડવું, એકસાથે બધા જ બોળા ઉપર ન રેડવાનું, એ જાતે જ ફેલાઈ જશે। અને હવે આપણે તેલ નાખ્યા બાદ વાસણને આવી રીતે ફેરવશું એટલે તેલ બધી જ જગ્યાએ આવી રીતે ફેલાઈ જશે। અને ત્યારબાદ હવે આપણે બોળો વઘારાઈ ગયો છે તો ઉમેરીશું એમાં હાફ ટેબલ સ્પૂન જેટલી વરિયાળી વઘાર કર્યા પછી જ ઉમેરવી, નહીંતર એ બળી જાય છે। અને હવે એને સારી રીતે મિક્સ કરી લેશું। હવે આ બોળો અત્યારે ખૂબ જ ગરમ છે એટલા માટે અત્યારે એને 1 કલાક માટે સાઈડમાં રાખી દેવાનો છે અને એકદમ ઠંડો થાય ત્યારબાદ બીજા મસાલા કરીશું। હવે બોળો ઠંડો થઈ ગયો છે તો ઉમેરીશું એમાં મીઠું। તો મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઉમેર્યું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતા ઓછું કરી શકો। આપણે કેરીમાં પણ ઉમેર્યું છે તો એ પ્રમાણે બોળાના ભાગનું મીઠું જ ઉમેરવાનું છે। હવે ઉમેરીશું 1/4 કપ જેટલું લાલ કશ્મીરી મરચું। લાલ કશ્મીરી મરચું તમારા અથાણાને એકદમ સરસ કલર આપે છે। અને ત્યારબાદ 1/4 કપ જેટલું તીખું મરચું। તો અહીં આ બંને મરચું છે એ ખૂબ જ ઉપયોગી છે તમારા અથાણાને સારો કલર અને સ્વાદ આપવા માટે। ખાલી કશ્મીરી મરચું પણ ના ઉમેરવું અને ખાલી તીખું મરચું પણ ના ઉમેરવું, બંને મરચું છે ઉમેરવાથી તમારા અથાણાનો કલર ખૂબ જ સરસ આવશે અને સ્વાદ પણ સરસ આવશે। મિક્સ કરી લીધા બાદ આપણો આ અથાણાનો બોળો તૈયાર થઈ ગયો છે। હવે આપણે આગળનું સ્ટેપ કરીએ તો મેં 250 ગ્રામ જેટલા ગુંદા લીધા છે। આવા એકદમ લીલા ગુંદા મીડિયમ સાઇઝના લેવાના। હવે આપણે આ ગુંદા છે એને એક પ્લેટમાં લઈ અને અહીં એક ગુંદું હું તમને ફોડીને બતાવી દઉં। મેં એક ડીશમાં મીઠું લઈ રાખ્યું છે, તો આપણે ગુંદાનું ઉપરનું આવી રીતે કાઢી અને થોડું પ્રેસ કરીશું એટલે ગુંદું છે ફૂટી જશે। અને ત્યારબાદ આપણે અંદરનું બીજ છે છરીની મદદથી બહાર કાઢી લેવાનું છે। અને હવે જે મેં મીઠું એક પ્લેટમાં લીધું છે એમાંથી આપણે થોડું મીઠું લઈને ગુંદાને સાફ કરી લેશું, જેનાથી ચીકાશ છે નીકળી જશે।
જો તમારે આવી રીતે ગુંદા સાફ ન કરવા હોય તો ગુંદાને ફોડીને સીધા જે કેરીનું ખાટું પાણી નીકળે છે એમાં પણ તમે પલાળી શકો અને ત્યારબાદ સૂકવી શકો. પણ એ ગુંદા છે એ આગળ જતાં આખું વરસ જ્યારે તમે અથાણું બનાવો એમાં એનો કલર છે થોડો બ્લેક થતો જાય છે. તો આવી રીતે ગુંદા છે મેં પહેલું સાફ કરી લીધું છે. આ જ રીતથી બીજા બધા ગુંદા સાફ કરી લેશું અને તૈયાર કરી લેવાના છે. અને બીજી એક રીત છે આગળ હું તમને બતાવીશ. તો અહીં મેં બધા જ ગુંદા સાફ કરીને તૈયાર કરી લીધા છે અને મીઠાથી જ સાફ કર્યા છે, જેનાથી એની બિલકુલ ચીકાશ છે જતી રહી છે. હવે આપણે આ ગુંદાને ક્યાંય પણ ખાટા પાણીમાં પલાળવાના નથી, પણ ડાયરેક્ટ જે આપણે બોળો વઘાર્યો છે એ બોળાને આમાં ભરી લઈશું. હવે ઘણા લોકો છે એ ગુંદાને ખાટા પાણીમાં પલાળી સૂકવી અને ત્યારબાદ બોળો ભરતા હોય છે, પણ એ રીતમાં ગુંદાનો કલર છે થોડો આગળ જતાં ડાર્ક થઈ જાય છે. તો હવે આપણે ગુંદાને આવી રીતે ડાયરેક્ટ ભરી લેવાના છે. હવે એક બીજી રીત પણ કહી દઉં કે જેમાં તમારે ગુંદું છે એને સીધું ઠળિયો કાઢી અને તમે ભરી શકો, જેમાં મીઠાથી સાફ કરવાની પણ જરૂર નથી. અને એ રીતમાં આપણા જે બોળામાં મીઠું નાખ્યું છે એ મીઠાથી જ ગુંદાની ચીકાશ છે જતી રહે છે. તો તમે 3 રીતથી ગુંદા છે બનાવી શકો. તો આપણું પહેલું ગુંદું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ રીતથી બધા જ ગુંદા ભરી લેશું. તો બસ આપણા ગુંદા ભરાઈને તૈયાર થઈ ગયા છે, બોળો પણ તૈયાર થઈ ગયો છે અને આપણે જે કેરી સૂકવી હતી એ કેરી પણ સુકાઈ ગઈ છે. તો હવે આ કેરીને આપણે જે બોળો વઘાર્યો તો એમાં એડ કરી દઈશું અને એને મિક્સ કરી લેશું. કેરી મિક્સ થઈ ગયા બાદ આપણે જે ગુંદા ભર્યા છે એ પણ આમાં એડ કરી દઈશું અને એને મિક્સ કરી લેશું. હવે આપણે આ અથાણું છે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે, પણ હજી આપણે એને આખું વરસ ભરી ન શકીએ. તો હવે એક વખત મિક્સ થઈ ગયા બાદ એક રાત માટે એને ઘરમાં જ આમનામ રાખવાનું છે, જેનાથી કેરી, ગુંદા અને બધો બોળો એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. તો હવે ઢાંકણ ઢાંકીને એક રાત માટે એને સાઈડમાં રાખી દઈએ. તો એક રાત પછી આપણે સવારે ચેક કરીએ તો ગુંદા, કેરી અને બોળો બધું જ સારી રીતે એકબીજા સાથે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ અથાણું છે આખું વરસ સારું રહે એની માટેની એક રીત જોઈ લઈએ. તો અથાણું છે સ્ટોર કરવા માટે સૌ પ્રથમ આપણે અહીં તેલ ગરમ કરવાનું છે. તો અહીં મેં 1 કપ જેટલું તેલ લીધું છે અને આ તેલને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવાનું છે. તો અહીં તેલ છે એ તમે જોઈ શકો છો એમ ધુવાળા નીકળવા લાગ્યા છે. તો થોડી હિંગ નાખીને ચેક કરી લેશું. તો હિંગ તરત જ ઉપર આવે છે એનો મતલબ તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. ગેસ બંધ કરી દેશું અને આ તેલને એકદમ ઠંડુ કરવાનું છે. લગભગ 4 થી 5 કલાક જેવો સમય લાગશે. એકદમ ઠંડુ થઈ ગયા બાદ એનો ઉપયોગ કરીશું. તો તેલ હવે બિલકુલ ઠંડુ થઈ ગયું છે. તો આ તેલનો ઉપયોગ આપણે જે અથાણું બનાવ્યું છે એને સ્ટોર કરવા માટે કરવાનું છે. તો અહીં અથાણામાં આવી રીતે રેડી દેવાનું છે. અહીં જ્યારે પણ તમે સ્ટોર કરવા માટે અથાણું છે એ ભરતા હો બરણીમાં, ત્યારે તેલ હંમેશા ગરમ કરી અને ઠંડુ કરી લેવું અને ત્યારબાદ જ એનો ઉપયોગ કરવો. તો આવી રીતે કરવાથી અથાણું આખું વરસ છે ખરાબ નથી થતું. હવે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. આપણે એને બોલમાં લઈ લેશું અને સાથે સાથે આ અથાણું છે એ બન્યા પછી તરત તો ખાવા લાયક નથી થતું, કારણ કે મેથીના કુરિયા થોડા કડવા હોય છે. તો 4 થી 5 દિવસ પછી તમે એને ખાઈ શકો. આખું વરસ સારું રહે એની માટે એરટાઇટ કાચની બરણીમાં એને ભરી લીધું છે. તો આશા રાખું કે બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે આ રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.